હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સેવ ડુંગળીનું શાક. તો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી ઢાબાના શાકને ટક્કર મારે એવું આ સેવ ડુંગળીનું શાક માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે. અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો તો સ્વાદ દાઢે રહી જાય. અને ઓછા તેલ મસાલામાં આ શાક તૈયાર કરશું. તો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે. તો ચાલો બનાવીએ કાઠિયાવાડી ઢાબાના શાકને ટક્કર મારે એવું સેવ ડુંગળીનું શાક. તો શાક બનાવવા માટે કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં ચપટી રાઈ ઉમેરશું, સાથે ચપટી જીરું ઉમેરશું અને 8 થી 10 દાણા સૂકી મેથી ઉમેરશું. રાઈ, મેથી અને જીરું સરસ કકડી ગયું છે તો એક લીલું મરચું સાથે 3 કળી લસણ ને એક ટુકડો આદુ આ રીતે રફલી ક્રશ કરેલા છે એ ઉમેરી દેશું. આદુ, મરચાં અને લસણ સરસ કકડી ગયા છે તો 5 પાન લીમડાના આ રીતે બારીક સમારી લીધા છે. લીમડાના પાન ઉમેરી દેશું અને સાથે થોડી હિંગ પણ ઉમેરી દેશું. અહીંયા વઘાર એકદમ સરસ કકડી ગયો છે અને મસ્ત મજાની સુગંધ આવી રહી છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી બારીક સમારીને લીધેલી છે એ કડાઈમાં ઉમેરી દેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને ડુંગળી સરસ સાંતળી લેશું. ડુંગળીની સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, જેથી ડુંગળી ઝડપથી ચડી જાય. અહીંયા ડુંગળી ચડે ત્યાં સુધીમાં આપણે શાકમાં ઉમેરવા માટેની એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. તો મસાલા પેસ્ટ બનાવવા માટે અહીંયા મેં થોડી ખાટી છાશ લીધી છે. થોડી ખાટી છાશ હશે ને તો આ શાકમાં વધારે સરસ સ્વાદ આવશે. છાશમાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચીથી ઓછી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી સરગવાનો પાવડર ઉમેરું છું. મારી પાસે અત્યારે સ્ટોકમાં સરગવાનો પાવડર છે એટલે રેગ્યુલર દરેક શાકમાં હું સરગવાના પાવડરનો ઉપયોગ કરું છું, પણ તમારી પાસે ના હોય તો સરગવાનો પાવડર નહીં ઉમેરવાનો. અને સરગવાની પાવડરની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. તમે ડાયરેક્ટ છાશ કડાઈમાં ઉમેરશો ને તો છાશ ફાટી જશે. આ રીતે મસાલો મિક્સ કરી અને છાશ તમે કડાઈમાં ઉમેરશો ને તો છાશ બિલકુલ ફાટશે નહીં અને મસાલા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો અહીંયા શાકમાં ઉમેરવા માટેની આપણી મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને એટલી વારમાં આપણી ડુંગળી પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. પણ આ ડુંગળી આપણે એકદમ સોફ્ટ નથી કરવાની. આ શાકમાં ડુંગળીનો ક્રન્ચી સ્વાદ બહુ સરસ લાગે છે, એટલે ડુંગળી થોડી આપણે ક્રન્ચી રાખવાની છે. હવે જે છાશમાં મસાલા ઉમેરેલા છે ને એ છાશ આપણે કડાઈમાં ઉમેરી દેશું. એક વખત આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી મસાલા તળિયે બેસી ગયા હોય ને તો એ પણ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. અને છાશ ઉમેર્યા પછી થોડીવાર આ રીતે સતત હલાવવું, જેથી છાશ મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને શાકનો સ્વાદ એકદમ સરસ આવે. તો અહીંયા થોડી જ વારમાં છાશ મસાલા સાથે સરસ મિક્સ થઈ ગઈ છે. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું અને ગ્રેવીમાં એક બોઇલ આવવા દેશું. અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે મસાલામાં તેલ એકદમ અલગ પડી ગયું છે અને આપણી પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. શાકમાં ઉમેરવા માટે અહીંયા મેં ચણાના લોટની સેવ લીધેલી છે તો સેવ ઉમેરી દેશું. અને બધું જ સરસ મિક્સ કરી લેશું. શાક જો તમારે તરત જ સર્વ કરવું હોય ને તો અત્યારે ગ્રેવી ઇનફ છે, પણ જો તમારે શાક થોડી વાર વધારે ટાઈમ રાખી અને સર્વ કરવાનું હોય ને તો શાકમાં ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, કારણ કે શાકમાં તમે સેવ ઉમેરશો ને એટલે શાકમાં રહેલી ગ્રેવી બધી જ સેવ એબ્ઝોર્બ કરી લેશે. પરિણામે શાક થોડું ડ્રાય થઈ જશે. હવે શાકમાં થોડો ગરમ મસાલો ઉમેરશું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું. આપણે થોડી ખાટી છાશનો ઉપયોગ કરેલો છે એટલે થોડી ખાંડ ઉમેરી જરૂરી છે, પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો ખાંડ સ્કીપ કરી દેવાની. અને થોડું ફ્રેશ કોથમરીના પાન ઉમેરી દેશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. થોડી વાર ઢાંકણ ઢાંકી દીધા પછી અહીંયા તમે જોઈ શકો છો શાકનો કલર એટલો મસ્ત આવેલો છે ને ઢાંકણ ખોલતા સુગંધ પણ એટલી સરસ આવે છે.
સેવ ઉમેર્યા પછી ગેસ વધારે વાર ચાલુ નથી રાખવાનો. જો વધારે વાર ગેસ ચાલુ રાખશો ને તો સેવ એકદમ મેસી થઈ જશે. એટલે સેવ ઉમેરી અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો તૈયાર છે મસ્ત મજાનું સેવ ડુંગળીનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જતા સેવ ડુંગળીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.